બ્રેકફાસ્ટ એટલે સવારનો નાસ્તો એવો હોવો જોઈએ કે જેમાં પ્રોટીન, વિટામિન અને આયર્નથી ભરપૂર હોય, જેથી આખા દિવસની શક્તિ મળે. અને મેં મારા ઘરમાં પહેલેથી એ જ કન્સેપ્ટ રાખ્યો છે કે હેલ્ધી અને ગરમ નાસ્તો જ બનાવો. પરંતુ રેગ્યુલર આપણે પૌવા, ઉપમા, પછી સ્પ્રાઉટ છે, ચીલા બનાવીને આપીએ તો ખરા, પરંતુ બધા રોજ રેગ્યુલર એ ખાઈને થાકી જાય. તો નવો ટેસ્ટ જોઈએ, સાથે જ બધા ગુણોથી ભરપૂર હોય એવો પણ આપણે ટ્રાય કરતા હોઈએ છીએ. તો આજે એક સવારમાં જ મને નવો વિચાર આવ્યો કે આ વસ્તુ ટ્રાય કરું કે જેમાં બધાના ગુણો હોય, સાથે ટેસ્ટી હોય ને થોડું અલગ પણ લાગે. તો એમ થયું કે આ વિડીયો જ બનાવી લઉં, તો તમારી સાથે શેર કરું કે હું કઈ વાનગી બનાવું છું. સાવ ઓછા તેલમાં પ્રોટીન, વિટામિન અને આયર્નથી ભરપૂર ઉનાળા માટે સવારનો નાસ્તો બનાવવા અહીં સૌથી પહેલા 150 ગ્રામ ચોખાના પૌવા લઈ અને એક મોટી ચાળણી કે ગરણીમાં ઉમેરી દઈએ. તેમાં ઉપરથી પાણી ઉમેરી આ પૌવાને ધોઈ એકદમ સરસ પલાળી લેવાના છે. હવે આ ગરણીને નિતારી અને પૌવા છે ને તે બીજા બાઉલમાં લઈ સહેજ એવા કોરા થવા દઈશું. બીજી બાજુ ગેસની મીડિયમ ફ્લેમ પર એક કડાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરીએ. ગરમ થતા તેલની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અડદની દાળ, 1 ટીસ્પૂન શેકેલા સિંગદાણા અને મીઠા લીમડાના પાન એકદમ ઝીણા સમારી અને ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘારમાં સહેજ એવું સાતળશું. ગરમ થતા વઘારમાં અડદની દાળ ગોલ્ડન બ્રાઉન થવાની શરૂઆત થાય ને એટલે તુરંત જ તેમાં એક નાની સાઈઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા અને તીખાશ પસંદ હોય ને એ પ્રમાણે લીલા મરચાના ટુકડા ઉમેરી અને મિક્સ કરી અને સાતળવાના. બંને સહેજ એવા જ સતરાઈ જાય ને એટલે તેની સાથે 2 ટેબલસ્પૂન અમેરિકન મકાઈના બાફેલા દાણા, 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા ગાજરના ટુકડા, 2 ટેબલસ્પૂન કેપ્સિકમના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી સાથે મિક્સ કરી દેવાના અને સહેજ એવા સાતળશું. અહીં આ નાસ્તામાં ઉમેરેલા બધા શાક છે ને તે વિટામિનથી ભરપૂર છે. તેની સાથે જ અહીં મેં પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા મગ 1 વાટકી અને વજનમાં 50 ગ્રામ લીધા છે. તે પણ સતરાતા વેજીટેબલમાં ઉમેરશું. સાથે 25 ગ્રામ જેટલા પલાળેલા મઠ લઈ અને ઉમેરી દેવાના. બંને કઠોળ પ્રોટીનથી ભરપૂર છે. અહીં આ કઠોળ અથવા તેના બદલે ચણા જેવા બીજા કોઈ પણ કઠોળો ઉમેરવા હોય ને તો ફણગાવીને કે પલાળી અને ઉમેરી શકાય છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી સતરાટા કઠોળ અને વેજીટેબલમાં મિક્સ કરી દેવાના, જેથી આ નાસ્તામાં ક્યાંય પણ હળદર પાવડરની કાચી સુગંધ ના આવે અને ઉમેરેલા શાકભાજી અને કઠોળમાં હળદર મીઠું અંદર સુધી ભળી જાય. હવે ઢાંકણ ઢાંકી માત્ર 2 થી 3 મિનિટ માટે જ ઉમેરેલા વેજીટેબલ્સ અને કઠોળને અધકચરા થાય ને તેવા ચડવા દેવાના છે. અહીં આશરે 3 મિનિટ પછી ફરીથી કઢાઈનું ઢાંકણ ખોલી અને ચડતા શાકભાજી અને કઠોળને ચેક કરતા જુઓ, શાકભાજી અને કઠોળ છે ને તે થોડા એવા પ્રેસ થઈ જાય ને તેવા અધકચરા ચડી ગયા છે. અને આ નાસ્તામાં આવા જ અધકચરા ચડેલા આ બંને ખાવાની મજા આવશે અને ક્રિસ્પી પણ લાગશે. આ સમયે તેમાં પાણીમાં પલાળી અને કોરા કરેલા પૌવા છે ને તે ઉમેરી દઈશું. પૌવા છે તે આયર્નથી ભરપૂર અને આખા દિવસની શક્તિ પૂરી પાડે તેવો ઉત્તમ નાસ્તો છે. સાથે જ એક મીડિયમ સાઈઝના ટમેટાના ટુકડા ઉપરથી ઉમેરશું અને પછી ફક્ત પૌવા પૂરતું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે થોડું મીઠું આપણે પહેલા ઉમેરેલું છે. તેની સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સવારના નાસ્તામાં જો ખાંડ પસંદ ન હોય ને તો ગળાશ માટે ગોળનો પાવડર અથવા તો સાકરનો પાવડર ઉમેરવાનો. છેલ્લે ઉપરથી અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. બસ બધા મસાલા ઉમેરાઈ જાય ને એ પછી સ્પેચ્યુલા વડે હળવે હાથે મિક્સ કરવાની શરૂઆત કરીએ. કઠોળ તથા વેજીટેબલ આખા રહે અને પલાળેલા પૌવા છે ને તે ભૂકો ન થઈ જાય ને તે રીતે એકદમ હળવે હાથે મિક્સ કરતા અહીં જોઈ શકાય છે કે મસાલા બધું મિક્સ થઈ આયર્નથી ભરપૂર પૌવા, પ્રોટીનયુક્ત કઠોળ અને વિટામિનથી ભરપૂર વેજીટેબલ મિક્સ થઈ એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી સવારનો નાસ્તો વેજીટેબલ મગમઠ પૌવા બની અને માત્ર 10 મિનિટમાં તૈયાર થયા છે. ફટાફટ બની પણ જાય છે અને આ નાસ્તો એટલો હેલ્ધી છે ને કે સવારમાં તમે એક બાઉલ ભરી અને નાસ્તામાં ખાઓ અથવા તો બાળકોને લંચ બોક્સમાં આપો ને તો પેટ પણ ભરાય, આખા દિવસની શક્તિ પણ રહે અને ઓછા તેલમાં પણ આ નાસ્તો બન્યો છે. બનાવેલા આ વેજીટેબલ કઠોળ પૌવાને કોથમીર વડે ગાર્નિશ કર્યા પછી ગરમા ગરમ આ નાસ્તો ચા સાથે પીરસીએ એટલે બીજી કોઈ પણ વસ્તુની જરૂર પણ નહીં પડે. ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ સહેલી રીતે માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જતો એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો જે મેં ઘરમાં બનાવ્યો હતો ને તેની જ રીત તમારી સાથે શેર કરી.
કરી છે. તો આ રેસીપી તમને કેવી લાગી? ઝટપટ બનતો આ સવારનો નાસ્તો જરૂરથી બનાવજો. ગુણોથી ભરપૂર આ નાસ્તો ખવડાવજો. અને રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.